જાફરાબાદ વિસ્તારના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં મુંબઈથી આવેલા મુસ્લિમ સમાજના લોકોએ સમસ્ત જ્ઞાતિઓના લોકોને કીટ વિતરણ કરવામાં આવી. તોકતે વાવાઝોડાએ તબાવી મચાવી છે ત્યારે જાફરાબાદ વિસ્તારમાં વધુ અસરગ્રસ્ત હોય ગ્રામ્ય વિસ્તારની અંદર જ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. ત્યારે ગ્રામ્ય વિસ્તાર કે શહેર વિસ્તારની અંદર 90% પતરાવાળા અને નળિયાવાળા મકાનનો નાશ થયા છે. લોકોને 1% ખાવાનું પણ ફાફા થઈ રહ્યા છે. ત્યારે સામાજિક સંસ્થા અને કાર્યકરો દ્વારા ટ્રક ભરીને લોકોની સેવા કરી રહ્યા છે. માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કર્યું છે. મુંબઈથી આવેલા મુસ્લિમ સમાજના આગેવાનોએ સમસ્ત જ્ઞાતિના લોકોને કીટ બનાવી વિતરણ કરવામાં આવી છે. ઇતિહાસ પઠાણ કન્વીનર મુસ્લિમ એકતા મંચ ગુજરાત. તોકતે વાવાઝોડાના કારણે જે દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર જે પ્રભાવિત થયા હતા અને તેમાં ઘણા ખરા લોકોના માલ સામાનનો સામગ્રીનો અને સંપત્તિનું જાનમાલનું ઘણું બધું ખરું ઢોર ડાખરના ઘણા બધા નુકસાનો થયા છે. સાગરખેડુઓની જે બોટોનું નુકસાન થયું છે. આ બધી બાબતોમાં જ્યારે આવી કુદરતી આફતના સમયે એકબીજાને મદદરૂપ થવું એ ખરા અર્થમાં એક માનવતા કહેવાય. તેના માટે કરીને મુસ્લિમ એકતા મંચ દ્વારા સમગ્ર ગુજરાતમાં આ વાવાઝોડું શરૂ થયું ત્યારથી લઈ અને જે જે આ પ્રકારના પ્રભાવિત વિસ્તારો હતા, દરિયાકાંઠાના જે કોઈ વિસ્તારો હતા, મહુવા છે, જાફરાબાદ છે, ઉના છે, ગીર સોમનાથ જિલ્લાનો, ભાવનગર જિલ્લાની અંદર જ્યાં જ્યાં પણ આવી જે કોઈ પણ મુશ્કેલીઓ હતી તેને પહોંચી વળવા માટે દરેક લોકોને જે કોઈ પણ આવી મુસીબતનો સામનો કરી રહ્યા હતા એમને અનાજની કીટનું વિતરણ આજરોજ કરવામાં આવ્યું છે. અમે પોતે જઈને આવા દરિયાકાંઠાના વિસ્તારોની મુલાકાત લીધી છે. જ્યાં ક્યાંય પણ આ પ્રકારનું નુકસાન છે તેમાં એક માનવીય અભિગમ અપનાવી અને સરકાર તો સરકારનું કામ કરી રહી છે પણ એક સામાજિક સંસ્થા તરીકે ઘણા ખરી સંસ્થાઓના સમર્થનથી સપોર્ટથી અને મુસ્લિમ એકતા મંચ દ્વારા અનાજની કીટ, રાશનની જે કીટ હતી એ ઘઉંનો લોટ છે, દૂધ છે, એવી જે જીવન જરૂરિયાત જે વસ્તુઓ છે તેમની એક કીટ બનાવી અને ફૂલની તો ફૂલની પાંખડીના રૂપે લોકોને મદદરૂપ થવા આ એક નાનો એવો પ્રયાસ કરવામાં આવ્યો છે. અને આગળ પણ જે કોઈ લોકોના જે કંઈ સંપત્તિઓની નુકસાન થઈ છે સરકાર તો એની રીતે જે મદદ કરવાની હોય તે પણ આ સમય જે ચાલી રહ્યો છે તેમાં માનવને માણસની જરૂર પડી છે એવું કહી શકાય. એટલે હવે પછી જેમના પતરાઓ છે, કોઈ મકાન નથી બનાવી શકતા, આવી બાબતોની અંદર પણ મુસ્લિમ એકતા મંચ શક્ય યથાર્થ મદદ કરવા માટે મુસ્લિમ એકતા મંચનો દરેક કાર્યકર્તા ખડે પગે છે. બાબુભાઈ વાઢેર સાથે અશોક મણવરનો રિપોર્ટ, S9 ન્યૂઝ, અમરેલી.